હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે આપણા ગુજરાતમાં આંખનો રોગ ખૂબ જ વકર્યો છે, જેનું નામ છે conjunctivitis. અત્યારે વાયરલ ઇન્ફેક્શન થઈ રહ્યું છે, તે જ છે conjunctivitis, જેને આપણે ગુજરાતી ભાષામાં આંખ આવવી કહીએ છીએ. તો અત્યારે બાળકોથી લઈને વડીલો સુધી બધાને આંખ આવે છે. ઘરમાં એક વ્યક્તિને થાય એટલે બધાને આવી જાય છે. તો આજે આંખ આવે છે તેના માટે હું શેર કરવાની આયુર્વેદિક 5 હોમ રેમેડી, જેમાંથી તમને 100% રાહત થશે. જો તમને લાગે કે મને આંખ આવશે એવી ખબર પડે તો તમે આ પ્રયોગ ચાલુ કરી દેજો, એટલે તમને આંખની સમસ્યા નહીં થાય. તો પહેલા આપણે જોઈ લઈએ conjunctivitis એ શું છે. તો તેના લક્ષણો કેવા હોય છે? તો કે આંખ લાલ થઈ જવી, આંખમાં બળતરા થાય છે, ખંજવાળ આવે છે, આંખમાંથી પાણી વયા જાય છે, આંખમાં અસહ્ય દુખાવો થાય છે. ઘણા લોકોને તો આંખના જે પોપચા છે તે સોજી જાય છે. ઘણી વખત આંખમાંથી પરુ નીકળતું હોય છે. તો આવા તેના લક્ષણો હોય છે. તો ચાલો મારી સાથે આપણે વિડીયો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. સૌથી પહેલાં મિત્રો, મેં તમને આગળ કહ્યું તે પ્રમાણે લક્ષણો હોય તો તમને હું 5 એવી રેમેડી બતાવું, તો તમને તેનાથી 100% ફાયદો થશે. જે લોકોને conjunctivitis થયા છે, આંખ આવી છે, તેના માટે 100% રાહત આપશે તેવો ઘરેલું ઉપાય છે. એમાં 1/4 કપ દેશી ગાયનું દૂધ ગેસ પર તપેલીમાં ગરમ મૂકીશું. દૂધ સારી રીતના ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને તેમાં 1 ચમચી મધ ઉમેરીને સારી રીતના મિક્સ કરી દેવાનું. હવે તેને ઠંડુ થવા દઈશું. મિશ્રણ ઠંડુ થઈ ગયું છે તો તેને ગાળી લઈશું. તો તેના માટે બાઉલ પર ગરણી રાખીશું અને ઉપર મલમલનું કપડું રાખીશું અને તેને ગાળી લઈશું. એટલે કોઈ નાનો કચરો હોય તો તે અલગ થઈ જાય. ઠંડુ થઈ જાય પછી તેમાંથી આપણે બંને આંખમાં 2 ટીપા નાખવાના. દૂધ અને મધ બરાબર ઠંડુ થઈ જાય પછી જ તેનો ઉપયોગ કરવાનો છે. આખા દિવસમાં 4 થી 5 વખત ટીપા નાખવાના. આનાથી ખૂબ જ રાહત થશે અને બેસ્ટ રિઝલ્ટ મળશે. બધી રેમેડી છે તે રોજે રોજની તાજી બનાવશો તો બહુ જ રિઝલ્ટ સારું મળશે. રેમેડી નંબર 2, તેમાં 1/4 કપ પાણી ગરમ મૂકીશું. તેમાં ફ્રેશ ધાણા ભાજીને ડાળી સહિત સમારીને એડ કરીશું. કોથમીરમાં વિટામિન એ ભરપૂર માત્રામાં હોય છે, એટલે તે આંખ માટે ખૂબ જ ફાયદાકારક છે. પાણી ઉકળીને અડધું થઈ જાય ત્યાં સુધી પકાવીશું, પછી ઠંડુ થવા દઈશું. મિશ્રણ ઠંડુ થઈ જાય ત્યારબાદ તેને પણ તે જ રીતના મલમલના સ્વચ્છ કપડાથી ગાળી લઈશું. આ રીતના પ્રેસ કરીને ગાળીશું એટલે કોથમીરનો રસ બધો સરસ રીતના ગળાઈ જશે. પછી તેને દિવસમાં 4-5 વખત 2 ટીપા આંખમાં નાખવાના. બહુ જ સરસ રિઝલ્ટ મળશે. ત્યારબાદ રેમેડી નંબર 3, તેમાં તમારે 1 ગ્લાસ પાણી ગરમ કરવાનું. તેમાં 2 ચમચી હળદર પાવડર ઉમેરીને તેને ઠંડુ થવા દેવાનું. ત્યારબાદ તેનાથી આંખને સારી રીતના ધોવાની. હળદર એન્ટીબાયોટિક છે, એટલે હળદર ઇન્ફેક્શનવાળા ઘણા બધા રોગ માટે મદદરૂપ છે. ત્યારબાદ રેમેડી નંબર 4માં 1 ગ્લાસ પાણી ગરમ મૂકીને
તેમાં 2 ચમચી મીઠું ઉમેરીને મિક્સ કરીશું. બરાબર ગરમ થઈ જાય પછી ગેસની ફ્લેમ બંધ કરીને તેને ઠંડુ થવા દઈશું. પછી તે પાણીથી આંખને સારી રીતના ધોઈ લેવાની. પછી તે જ પાણીના 2-2 ટીપા દિવસમાં 3 થી 4 વખત આંખમાં નાખવાના. ત્યારબાદ રેમેડી નંબર 5માં 1/4 કપ પાણી ગરમ મૂકીશું. 1 ચમચી ફ્રેશ એલોવેરાનો પલ્પ ઉમેરીને સારી રીતના મિક્સ કરીને તેને ઠંડુ થવા દઈશું. ઠંડુ થઈ જાય પછી તેને પણ મલમલના સ્વચ્છ કપડાથી ગાળી લઈશું. એટલે વધારાનો કચરો અલગ થઈ જશે. ત્યાર પછી તેને આપણે આંખમાં આંજવાનું છે. એલોવેરા આંખમાં આંજવાથી ખૂબ જ ફાયદા થશે. જે આપણી આંખમાં ચીપડા વળે છે તે બધું જ તેનાથી દૂર થઈ જશે. જો તમારી આંખ ચોટતી હશે તો તે ચોટતી બંધ થઈ જશે. તો મિત્રો મેં તમને 5 ઉપાય બતાવ્યા છે, તેમાંથી કોઈ પણ 1 અથવા 2 પ્રયોગ સાથે સાથે કરશો તો તમને ખૂબ જ ફાયદા થશે. અત્યારે લોકોને ખૂબ જ આંખો આવી છે તો જરૂર આ પ્રયોગ કરજો, ફાયદો થશે જ. તો મિત્રો આવા જ નવા વિડીયો જોવા માટે મારા વિડીયોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.